હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। દયાસ સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ બધા જ ગુજરાતીઓના ફેવરેટ લગ્ન પ્રસંગમાં બનતા એવા સેવ રોલની રેસીપી। બહારથી ક્રિસ્પી, ક્રન્ચી અને ખાવામાં સોફ્ટ એવા આ સેવ રોલ ખાવામાં સુપર ટેસ્ટી હોય છે। સેવ રોલને બનાવતી વખતે તેમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાથી લઈને તેને વાળવાની અને તેનો મસાલો બનાવવાની બધી જ ટિપ્સ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ। એના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ દયાસ સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। લગ્ન પ્રસંગમાં બને તેવા સેવ રોલ ઘરે બનાવવા માટે મેં અહીંયા 1 કિલો બાફેલા બટેકા લીધા છે। અહીંયા મેં બાફેલા બટેકાને 1 કલાક માટે સાઈડમાં રાખીને ઠંડા પડવા દીધા છે। બટેકાને ઠંડા પડવા દેવાથી તેમાં રહેલું મોઇશ્ચર ઇવેપોરેટ થઈ જશે અને બટેકા એકદમ ડ્રાય થઈ જશે, જેને લીધે સેવ રોલ એકદમ પરફેક્ટ બનશે। તે ઉપરાંત 2 મોટા બાઉલ જેટલું બ્રેડ ક્રમ્સ લીધું છે। ત્યારબાદ 1 બાઉલ સોક કરેલા પૌવા, 1 ટેબલસ્પૂન ખાંડ, 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, 1 ટેબલસ્પૂન મરચાંની પેસ્ટ, 1 લીંબુનો રસ અને 1 બાઉલ ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે। બ્રેડ ક્રમ્સ આપણે બ્રેડને મિક્સર મશીનમાં નાખીને ગ્રાઇન્ડ કરીને રેડી કરી લીધું છે। હવે એક મોટા વાસણમાં આપણે બધા બોઇલ કરેલા ઠંડા બટેકા લઈને તેને ક્રશરની મદદથી ક્રશ કરી લઈશું। અહીંયા તમારે ગાંઠા ના રહે તે રીતે બટેકાનો માવો બનાવી લેવાનો છે। બટેકા પ્રોપરલી ક્રશ થઈ જાય એટલે તેમાં બ્રેડ ક્રમ્સ અને સોક કરેલા પૌવા ઉમેરી દઈશું। ત્યારબાદ લસણ આદુની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, 1 લીંબુનો રસ, ખાંડ, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને લીલા સમારેલા ધાણા ઉમેરીને મિક્સરને પ્રોપરલી મિક્સ કરી લઈશું। સેવ રોલનો મસાલો સારી રીતે મસળી લેવો જરૂરી છે, જેથી કરીને ગાંઠા ન રહે, નહીં તો સેવ રોલ વાળતી વખતે તૂટી જશે। તમે જોઈ શકો છો કે સેવ રોલનો મસાલો રેડી થઈ ગયો છે। તો હવે આપણે સેવ રોલને સેવથી કોટ કરવા માટે જોઈતી લોટની સ્લરી રેડી કરી લઈશું। એના માટે આપણે એક વાસણમાં 1.5 કપ જેટલો મેંદાનો લોટ અને 3 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે। કોર્નફ્લોર ઉમેરવાથી સેવ રોલ ક્રિસ્પી બને છે। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન સોલ્ટ ઉમેરીને મિક્સ કરી લઈશું। હવે તેમાં પોર્શન વાઇઝ થોડું થોડું પાણી ઉમેરીને ગાંઠા ના રહે તે રીતની મીડિયમ થીક સ્લરી બનાવી લઈશું। સ્લરીમાં ગાંઠા હશે તો સેવ રોલ બરાબર કોટ નહીં થાય, એટલે સ્લરી પ્રોપરલી મિક્સ કરતા જઈશું। હવે તમે જોઈ શકો છો કે સેવ રોલને કોટ કરવા માટેની મીડિયમ થીક સ્લરી રેડી થઈ ગઈ છે। સેવ રોલને કોટ કરવા માટે વર્મીસીલ એટલે કે સેવૈયા લીધા છે। અહીંયા વર્મીસીલને હાથેથી ક્રશ કરી લીધી છે, જેથી તે સેવ રોલ પર કોટ થઈ શકે। તો હવે આપણે મસાલામાંથી લંબગોળ શેપમાં રોલ બનાવી લઈશું। રોલ મીડિયમ સાઇઝના રાખશું, જેથી તે સારી રીતે ફ્રાય થઈ શકે। જો મસાલો હાથમાં ચોંટતો હોય તો તમે હાથને ઓઇલથી ગ્રીસ કરીને રોલ વાળજો, જેથી મસાલો હાથમાં ચોંટશે નહીં। આ રીતે આપણે બધા જ રોલ વાળી લઈશું। તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા રોલ વાળી લીધા છે।
હવે આ રોલને આપણે વર્મીસેલથી કોટ કરવાના છે. તેના માટે આપણે રોલને લોટની સ્લરીમાં બોળી લઈશું. ત્યાર પછી તેને વર્મીસેલની પ્લેટમાં મૂકીને વર્મીસેલથી કોટ કરી લઈશું. અહીંયા રોલને સારી રીતે વર્મીસેલથી કોટ કરવા જરૂરી છે, જેથી કરીને સેવ રોલ ક્રિસ્પી અને ક્રન્ચી બની શકે. તમે જોઈ શકો છો તેમ આપણે બધા જ સેવ રોલને વર્મીસેલથી કોટ કરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. એના માટે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરી લીધું છે. તો હવે કડાઈમાં સમાય તેટલા સેવ રોલ એક એક કરીને એડ કરતા જઈશું. અહીં શરૂઆતમાં સેવ રોલને ફેરવવાની ઉતાવળ કરશો નહીં. અહીંયા તેલ મીડિયમ ગરમ હોવું જરૂરી છે, કારણ કે જો ઓછું ગરમ હશે તો સેવ રોલ પર વધારે તેલ ચડી જશે, અને જો તેલ વધારે ગરમ હશે તો સેવ રોલ બહારથી તો ક્રિસ્પી થઈ જશે, પરંતુ અંદરનો મસાલો બરાબર ફ્રાય થશે નહીં. સેવ રોલ એક સાઈડ થોડા થોડા લાઇટ બ્રાઉન થવા લાગે પછી ધીમે ધીમે એક એક સેવ રોલની સાઈડ ચેન્જ કરતા જઈશું. તમે જોઈ શકો છો તેમ સેવ રોલ એકદમ ક્રન્ચી અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેને કડાઈમાંથી બહાર કાઢી લઈશું. હવે આપણે સેવ રોલને એક પ્લેટમાં સર્વ કરવા માટે ગોઠવી દઈશું. સેવ રોલ સાથે આપણે ટોમેટો સોસ સર્વ કરીશું. ત્યારબાદ પ્લેટને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો તેમ આપણી સેવ રોલની પ્લેટ સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ દયાસ સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.